तान् श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये नमो ओम विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिनीति नामिने नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धामदाय नगर ग्राम तारिणे नमो ओम विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनीति नामिने नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष विष्णुवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रील प्रभुपाद की जय। सद्गुरु देव की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्रीवासादि गौर भक्तवृंद प्रभु नित्यानंद श्री अद्वैत श्री गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत श्री गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु दंडवत प्रणाम। हरे कृष्णा दंडवत प्रणाम। प्रणाम आप सर्वनु हरे कृष्ण हृदयपूर्वक स्वागत है। दंडवत प्रणाम प्रभु जी। दंडवत प्रणाम सर्वने खूब खूब स्वागत है। इस्कॉन श्री राधा गोविंद मंदिर नंतूर मंगलुरु तरफ थी श्रीमद भागवतम ની આ ચર્ચામાં ओम नमो भगवते वासुदेवाय। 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 नारायणं नमस्कृत्य नरं चैव देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्। ततो नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया नित्यं भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्टिकी। श्री कृष्ण।
ભાગવતમના નિત્ય સેવનથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા શ્રી કૃષ્ણના ચરણ કમલોમાં નૈષ્ઠિક ભક્તિની પ્રાપ્તિ થાય છે, જે મનુષ્ય જીવનનું સર્વોચ્ચ લક્ષ્ય છે. That is the top most priority, urgency, importance of human life. Right? So let us try to achieve that in upcoming maybe 50 minutes. Right? The topmost priority of human life. Hare Krishna. Am I audible? हाँ प्रभु जी. Okay. ગઈકાલે આપણે ચર્ચા બાકી હતી 15મા શ્લોકની, રાઈટ અમરીશ બાબુ? 16મા શ્લોક પ્રભુ. 16. 16માની ચર્ચા બાકી હતી. ઓકે, આપણે શ્લોક છે બોલે છે, એમની વાણી છે, એની વાણી અસરકારક હોય છે. Let us try to recite it. Share the screen. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 9મો અધ્યાય શ્લોક નંબર 16. ન યસ્ય કરહિચિદ રાજન પુમાન વેદ વિધિત્સિતમ પુમાન વેદ વિધિત્સિતમ યદ્વિજિજ્ઞાસયા યુક્તા મુયંતી કવયોપિઃ ન યસ્ય કરહિચિદ રાજન પુમાન વેદ વિધિત્સિતમ યદ્વિજિજ્ઞાસયા યુક્તા મુયંતી કવયોપિઃ બહુ સરસ છે. ચાલો, પ્રભુપાદના ટ્યુનમાં પણ ગાઈ શકાય છે. ન યસ્ય કરહિચિદ રાજન પુમાન વેદ વિધિત્સિતમ યદ્વિજિજ્ઞાસયા યુક્તા મુયંતી કવયોપિઃ આ શ્લોક હવે ચાલુ કરીને ભીષ્મ પિતામહ 11 શ્લોક સુધી સમજાવે છે કે કેવા તમને કષ્ટ પડ્યા છે, જે કષ્ટ જે છે એ તમારા ઉપર ન આવવા જોઈએ. એટલે પેલા કાળ વિશે કીધું આગળના 2 શ્લોક કે કાળે કરીને આવું થયું, અને હવે કહે છે કે કોઈ પણ વ્યક્તિ, એટલે કે આપણે બધા, ઇનફેક્ટ ભીષ્મ પિતામહ તો બહુ જ મહાન હતા, ઈચ્છા મૃત્યુનું વરદાન હતું, 8 વસુઓમાંના લીડર હતા, સાક્ષાત ગંગા દેવી પર્સોનિફાઈડ એમના પુત્ર હતા, અને 12 મહાજનોમાંના એક હતા. એટલે એટલા મહાન વ્યક્તિ પણ એવું કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણની
યોજના જે છે, એમનું જે પ્લાનિંગ છે, એમની જે થોટ પ્રોસેસ છે, એ કોઈ જાણી શકતું નથી. મોટા મોટા તત્વચિંતકો પણ એમના વિષયમાં માત્ર શું કરી શકે તો કે જિજ્ઞાસા કરી શકે. યદ્વિ જિજ્ઞાસયા યુક્તા. મુયંતી એટલે મોહ પમાડે છે. કોને? કવયો. કવયો એટલે કે ધુરંધરો. કવિ એટલે આપણે ભગવદ્ ગીતામાં એક નામ કવિ આવે છે. કોને કવિ કહીને બોલાવાનું છે? શુક્રાચાર્યજી. શુક્રાચાર્ય, સુખદેવજી. ઉષ્ણામ કવિ તો બરાબર છે, ભગવાન પણ જયારે અર્જુનને કહે છે મને કેવી રીતે યાદ કરી શકાય, તો કે છે ને કવિમ પુરાણમ અનુશાસિતારમ. બરાબર ને? કવિનો અર્થ ત્યાં આગળ પ્રભુપાદે સમજાયો હતો કે જે ભૂત ભવિષ્ય વર્તમાનને જાણે તે, રાઈટ, who knows past, present and future, but that doesn't mean કે he knows the cause of all actions. બરાબર? રૂટ કોઝ ની એને ના ખબર હોય. બધા વસ્તુનું કારણ ખબર હોવું એ તો અશક્ય છે. એમાં પણ ચલો એ પણ ખબર પડી જાય, પણ ભગવાનનું શું ઈચ્છા છે, એમની શું પ્લાનિંગ છે, એના માટે તો ધુરંધરો પણ માત્ર મોહિત થઈ જાય છે. મુહ્યંતી શબ્દ આવ્યો છે આની આગળ ભાગવતમમાં. ક્યાં આવ્યો છે? લીના માતાજી, તમને શ્લોક યાદ છે? હરે કૃષ્ણ માતા પ્રભુજી. હા, હરે કૃષ્ણ. બોલો બોલો વિલાસ પ્રભુ. કુંતી સ્તુતિમાં આવેલો એક બે જગ્યાએ કુંતી સ્તુતિની અંદર. સૌથી પહેલા ક્યાં આવ્યો? ચાલો, તમને કદાચ ત્યાં મળ્યો હોય તો. ભગવદ ગીતામાં ખબર છે પ્રભુજી. હા હા. એ પુરુષ મોહ પામતો નથી. ભાગવતમ. હા, તેને બ્રહ્મ હૃદય આદિ કહે મુહ્યંતી. યસ યસ, અમરીશ પ્રભુ, હરિ બોલ. સુપર સુપર. ભગવાનની માયા આવી છે, ડિફિકલ્ટ. અને કોણ કહે છે? તો કે ભગવાનના અંતરંગ વ્યક્તિ કહે છે વિષ્ણુ ગીતામાં. આગળના બે શ્લોકોમાં જયારે એ બધી વાતો ચાલી તો કાળ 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 કરીને આવ્યું. એટલે પ્રશ્ન એવો પૂછ્યો કે ભગવાન શ્રી કૃષ્ણ કાળનું અતિક્રમણ કેવી રીતે કરી શકે? તો અહીંયા આગળ આ શ્લોકમાં એનો જવાબ આપવામાં આવે છે કે જે ભગવદ્ ગીતામાં કીધું હતું તે શું? ભગવાન શ્રી કૃષ્ણ પોતે સ્વયં કાળ છે. ભગવદ્ ગીતામાં તો ભગવાને એનાઉન્સ કર્યું કે કાલોસ્મી. બરાબર? અને આ બધાને મારવા માટે હું આવ્યો છું. અને અહીંયા આગળ ભીષ્મ પિતામાં બે શ્લોકમાં કાળે કાળે કરીને આવું થયું હશે એવું કરી અને પછી અહીંયા આગળ કહે છે કે ભાઈ એમની યોજના કોઈને ખબર ના પડે, કારણ કે શ્રી કૃષ્ણ તો સ્વયં કાળ છે. અને એમની સંકલ્પ માત્રથી કાંઈ પણ થઈ શકે છે, રાઈટ? એટલે ઇટ ઇઝ નોટ પોસિબલ ટુ નો હિમ. એટલે મોટા મોટા ધુરંધરો પણ મોહિત થઈ જાય, એમાં કોઈ નવી વાત નથી, રાઈટ? ઘણા બધા લોકો ઇન્ટરપ્રેટ કરવાનો ટ્રાય કરે છે કે ભગવાનની શું યોજના હશે, બટ ઇટ ઇઝ નોટ પોસિબલ ટુ ઇન્ટરપ્રેટ ઓર ઇટ ઇઝ નોટ પોસિબલ ટુ અન્ડરસ્ટેન્ડ કે ફોરસી કે ભાઈ ભવિષ્યમાં જોઈએ કે શું ભગવાનની ઈચ્છા હશે. ઇટ ઇઝ નોટ પોસિબલ. કોઈ પણ વ્યક્તિ ભગવાન કૃષ્ણની યોજનાને ઊંધી પાડવા માટે શક્તિમાન નથી. એટલે કે એકવાર ભગવાન ઈચ્છે અને એવું ના થાય એવું કોઈનામાં પણ સામર્થ્ય નથી. અને ભૂત ભવિષ્ય વર્તમાનમાં એવો કોઈ વ્યક્તિ નથી કે એવું જાણી શકે કે ભગવાનની શું યોજના હશે, શું પ્લાનિંગ હશે. બ્રહ્માજી અને શિવજી પણ, બ્રહ્માજી અને શિવજી એટલે મોસ્ટ પાવરફુલ લિવિંગ એન્ટિટી, રાઈટ? તો એ લોકો પણ ભગવાનની યોજનાઓને નથી જાણતા. તો ભીષ્મ પિતામાં કે મારી શું વાત, હું કેવી રીતે જાણી શકું? પરંતુ યોજના ના ખબર પડે, પ્લાનિંગ ના ખબર પડે, એનો મતલબ એવો નહીં કે જિજ્ઞાસા નહીં કરવાની, રાઈટ? બહુ સરસ છે એકચ્યુઅલી. Though we may not know, it doesn't mean that we should not have curiosity. We must have curiosity. કે કૃષ્ણજી શું વિચારતા હશે? કૃષ્ણજીને
હવે શું પ્લાનિંગ હશે, કેવી રીતે સંકીર્તન મુવમેન્ટ આગળ વધારશે, કેવી રીતે એ સંસારના જીવોને જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી છોડાવશે, કેવી રીતે એ પોતાના વહાલા બાળકોને આ દુઃખ ભરી પરિસ્થિતિમાંથી બહાર કાઢશે, રાઈટ? This we should always continuously, generate a curiosity. પ્રભુપાદનો એક પત્ર હું વાંચતો હતો હમણાં જ, just before the class. તો he was writing to a devotee in Germany. અને જર્મનીમાં તમને બધાને ખ્યાલ હશે, તમે પેલું મૂવી પણ જોયું હશે કે શરૂઆતમાં કેટલા અત્યાચારો થયા. પેલા ગરમ ધગધગતા લોઢાના સળિયા ચાંપવામાં આવ્યા, ડામ દે ને, ડામ દે એવું કહેવાય, તો ડામ આપ્યા, એને અમુક તો પ્રાણ પણ આપી દેવા પડે, રાઈટ? બટ દે ડીડ નોટ કોમ્પ્રોમાઇઝ. પ્રભુપાદે કીધું હતું કે ભાઈ નગર સંકીર્તન કરવાનું તો કરે જ, પ્રભુપાદ કે બુક ડિસ્ટ્રીબ્યુશન કરવાનું તો કરે જ. અને જર્મનીની સરકારને એવું કે આ લોકો પેંતરા કરે છે, અમારી વિરુદ્ધના છે, રાઈટ? દે વેર વેરી હાર્ડ લાઇનર, એક્સ્ટ્રીમિસ્ટ. પકડીને પૂરી દે, જાહેરમાં મારે, બધા જ અત્યાચાર કરીને. પ્રભુપાદ એટલો સરસ ઇન્સ્પાયરિંગ લેટર લખે છે એમને. પ્રભુપાદ લખે છે કે ભાઈ મને ખબર છે તમે કેવી યાતનાઓમાંથી પસાર થઈ રહ્યા છો, અને મને ખરેખર તમારા પ્રત્યે ખૂબ જ માન થાય છે કે હું એકલો શું કરી શકવાનો, પણ કે યુ ઓલ પીપલ સો કાઇન્ડ કે યુ આર જોઈનિંગ ઇન માય મુવમેન્ટ. અને હી એપ્રિશિએટેડ લાઈક એનીથિંગ. અને એ કહે છે કે આપણા બધાનું કામ કેવું છે, આપણા બધાનું એટલે એ બધાનું, અને એમના દ્વારા હવે ભવિષ્યમાં આવનારી એમની સંતતિ, આપણે બધા શ્રીલા પ્રભુપાદની સંતતિ છીએ, અને આપણે એમના ગ્રંથોનું રોજે વાંચન કરીએ છીએ. વી આર હિઝ સ્પિરિચ્યુઅલ ચાઇલ્ડ, રાઈટ? આપણે બધા એમના સ્પિરિચ્યુઅલ ચિલ્ડ્રન છીએ, આધ્યાત્મિક પુત્રો પુત્રીઓ. તો કે આપણું કામ કેવું છે કે આપણું કામ એક ડોક્ટર જેવું છે, અને કે ડોક્ટરને પણ તમે કે ઘણી વાર એવા પ્રસંગ બને કે દર્દી ડોક્ટરને જ મારવા જાય. પ્રભુપાદ લખે છે કે a patient many a times tries to attack and kill a doctor. That doesn't mean કે doctor will leave his business, right? ડોક્ટર હંમેશા ક્યોર કરવાનો પ્રયત્ન કરશે. એટલે આપણે પ્રયત્ન કરતા હોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણની વિશેનું વિજ્ઞાન જે છે વધુ ને વધુ ફેલાય, પણ કૃષ્ણની શું યોજના છે શું ખબર પડે, રાઈટ? એમાં ઘણા બધા રોડા પણ આવે ને, સમાજમાં ઘણા બધા ઓપોઝ કરનારા નીકળે, ગવર્મેન્ટ ઓપોઝ કરે, બધું બરાબર હોય તો કુટુંબ વાળા ઓપોઝ કરે, રાઈટ? લોકોને એવું લાગે કે ભાઈ આ તો કઈ દિશામાં ચાલી નીકળ્યા છે, આઇસોલેટેડ. સો મેની થિંગ્સ મે હેપન. There may be resistance at every step, and we do not know from which direction resistance may be, but that may be the wish of Krishna. Srila Prabhupada એમને લખે છે કે let patients attack the doctor, but doctor should not leave his occupation. Doctor must cure them. એટલે કે આ જન્મ મૃત્યુ જરા વ્યાધિનો જે રોગ છે એમાંથી ચોક્કસ ઉગારવા માટે આપણે પ્રયત્ન કરવો જોઈએ. આપણને ખરાબ માને, આપણી ઉપર હુમલો કરે તો પણ પ્રભુપાદ એ પણ કહે છે કે there is no direct preaching than distributing the Krishna conscious books, right? He wrote in the same letter. So do distribute. જર્મનીનું ગવર્મેન્ટ ના પાડે તમારી બુક્સ ડિસ્ટ્રીબ્યુટ નહીં કરવાની, અને આ લોકો તો ટકાટક ઇંગ્લિશ તો ઇંગ્લિશ જર્મનીમાં પણ ટ્રાન્સલેટ. પ્રભુપાદ આ બાજુ ઇંગ્લિશ બહાર પાડે ને પેલી બાજુ પેલા લોકો ઇંગ્લિશ જર્મની ટ્રાન્સલેટ કરી નાખે. અને ન કેવળ ટ્રાન્સલેટ કરી નાખે, જો પેલું એ વખતે તો કેટલી બંદી તો હોય, ખુફિયા પ્રેસમાં એનું પ્રિન્ટિંગ ખટાખટ અને ડિસ્ટ્રીબ્યુટ, જેને કહેવાય દાવાલની જેમ. અલ્ટિમેટલી government realized, German government realized, oh, we can't stop this, right? There is a force. People are ready to, give up their life. Then what you can do? અંગ્રેજ ગવર્મેન્ટ કેમ જતી રહી? તો કે હવે આ લોકો પ્રાણ દેવા તૈયાર છે, અને પછી હવે પ્રાણ બી લઈને જો એ લોકોથી છૂટતું ના હોય તો પછી શક્ય જ નથી કે છોડી શકાય, રાઈટ? Then they have to agree to that. તો that means કે અહીંયા કહે છે ભગવાનની જે યોજના છે એની આપણને ખબર હોતી નથી. એટલે આપણને કોઈ કાર્યમાં, કૃષ્ણ કોન્શિયસ કાર્યમાં કંઈ અવરોધ આવતો હોય તો આપણે શું કરી શકીએ? આપણે ખાલી જિજ્ઞાસા કરી શકીએ, પણ આપણે છતાંય આગળ વધવાનું છે. અને ખરેખર પ્રશ્નો તો એવા આવે છે, બહુ સરસ ભીષ્મ પિતામહ પૂછે છે કે શું ભગવાન એમના ભક્તોને દુઃખ દેવાની ઈચ્છા રાખે છે? બહુ સરસ પ્રશ્નો છે. જિજ્ઞાસા કરો તો પછી કેવી જિજ્ઞાસા આવે? ક્વેશ્ચન નંબર 1, ડીડ કૃષ્ણ વોન્ટ પાંડવાસ ટુ સફર? પહેલો પ્રશ્ન.
એટલે ભીષ્મ પિતામહ જાણે કે એવું કહે છે કે શું કૃષ્ણની એવી યોજના છે કે યુધિષ્ઠિરને તકલીફ પડે, અર્જુનને તકલીફ પડે, ભીમને તકલીફ પડે, કુંતી મહારાણીને તકલીફ પડે, એવી યોજના છે? પહેલો પ્રશ્ન. ખરેખર એનો પ્રશ્ન પૂછો તો સીધો જ જવાબ ના જ આવે. ના ના ના, એવી યોજના તો ના હોઈ શકે, રાઈટ? બીજું કે ભાઈ શું ભગવાન એમને સુખ આપવા માંગે છે, એવો પણ પ્રશ્ન થાય. અથવા તો ભગવાન સુખ ને દુઃખ બંને આપવા માંગે છે, એવો પણ પ્રશ્ન થઈ શકે. તો પહેલો પ્રશ્ન છે તો કે ભાઈ દુઃખ આપવા માંગે છે, એનો જવાબ આવે કે ના, ભગવાન પોતાના ભક્તોને દુઃખ આપવા માંગે તો ભગવાનનો પેલો ગુણ છે ને એનો લોપ થઈ ગયો ગણાય. કયો ગુણ છે ભગવાનનો? ભક્ત વાત્સલ્ય. દીનબંધુ. દીનવત્સલ. પ્રેમ હોય તો એને દુઃખ થોડું આપે, રાઈટ? એટલે એ તો અનુચિત છે, એ વાત ખોટી છે, બરાબર? બીજો વિકલ્પ કે ભગવાન સુખ આપવા માંગે છે તો કે એ પણ વાત ખોટી છે. પાંડવો કે કેમ? તો કે હજી સુધી અમે સુખ જ નથી જોયું કે જન્મ્યા ત્યારથી અત્યાર સુધી લઈને સુખનો છાંટો જોયો નથી કે. તો કે ભગવાન સુખ આપવા માંગે છે, એ પણ વાત સાચી નથી લાગતી. ત્રીજો કે ભગવાન સુખ ને દુઃખ બંને આપવા માંગે છે, તો કે ના, એ વાત પણ ખોટી છે. તો એવું હોત તો ભગવાનનું જે પેલું સુરિત સીતામ ભગવદ્ ગીતામાં કહે છે ને કે હું સુહૃદય મિત્ર છું, તો એ પણ ના ગણાય જો થોડું ઘણું પણ દુઃખ માંગતો હોય તો. આ રીતે કરીને એવું કહે છે કે તો પછી હવે શસ્ત્રો મૂકી દો નીચે, સમજવું મુશ્કેલ છે, રાઈટ? જિજ્ઞાસા કરો પણ જિજ્ઞાસા જેને કહેવાય ને કે સંતોષાય નહીં એવું છે. એટલે કે છે યદ્વી જિજ્ઞાસયા, એ શબ્દ વાપરે છે. અને એ રીતે એના કારણે આપણે બધા મોહિત થઈ જઈએ છીએ. અને એટલે યુધિષ્ઠિર મહારાજ જે છે એ પણ મહાન ભગવત ભક્ત છે, અને એ પોતાના પ્રારબ્ધ કર્મો ભોગવી રહ્યા છે, એ વાત તદ્દન ખોટી છે. ભગવાન એવું કંઈ કરતા નથી. અને ભીષ્મ પિતામહ આ શ્લોક દ્વારા એવું કહેવા માંગે છે કે ભગવદ ઈચ્છા જ સર્વત્ર સૌથી વધારે બળવાન છે, અને એનાથી જ બધી દુર્ઘટનાઓ થાય છે. અને કૃષ્ણની યોજના હોય તો આમ તો આપણા સ્વજન છે, મિત્ર છે, તરત જઈને પૂછી લેવાય. કોઈ પણ જગ્યાએ કંઈ પણ સલાહ મશવરો જોઈતો હતો તો યુધિષ્ઠિર મહારાજ જઈને પૂછી આવતા હતા. એમના સ્વજન છે, મિત્ર છે, નિકટવર્તી છે. તો ભીષ્મદેવ કે ના, બીજું બધું તમે પૂછી શકો, ગાઈડન્સ લઈ શકો, પણ એમની યોજના જે છે એ દુર્ગ્નેય, બિલકુલ જાણી શકાય એવી હોતી નથી. આપણે પણ આપણા જીવનમાં જ્યારે આવા પ્રસંગોમાંથી પસાર થઈએ ત્યારે આ જે ભગવદ્ ગીતા, આજે ભાગવતમના ભીષ્મ પિતામહના શબ્દો છે એ આપણે યાદ કરવા જોઈએ કે એમની ઈચ્છા જે છે દુર્ગ્નેય છે, રાઈટ? ઇટ ઇઝ નોટ પોસિબલ ટુ અન્ડરસ્ટેન્ડ. we may try but ultimately we will fail. એટલે ભગવાન શ્રી કૃષ્ણ વિશે કોઈ પણ વ્યક્તિ જાણી શક્યું નથી, અને બ્રહ્મા અને શિવ પણ મોહિત થાય તો આપણે એમાં કાંઈ પણ સફળતા મેળવી શકીએ નહીં. એટલે જે કંઈ પણ આવે છે એને કૃષ્ણની ઈચ્છાથી આવે છે, એટલું સમજવું જોઈએ. ભક્તોમાં આ એક બહુ મોટો ગુણ હોય છે જે કેળવવાનો આપણે પ્રયત્ન કરવો જોઈએ કે ભક્તો, why it is happening to me, મારી સાથે આવું કેમ બને છે, ભગવાન કેમ એવું ચાહે છે, એ ઇન્ટરપ્રેટ એ જાણી શકતા નથી. છતાંય એટલો એમને ચોક્કસ વિશ્વાસ આવે છે કે મારા જીવનમાં જે કંઈ પણ ઘટી રહ્યું છે એ કૃષ્ણની ઈચ્છાથી ઘટી રહ્યું છે, રાઈટ? એટલો એમનો દ્રઢ વિશ્વાસ હોય છે. એટલે એ દ્રઢ વિશ્વાસ જે છે વધારે દ્રઢ થાય છે આવી પરિસ્થિતિઓમાંથી પસાર થવાથી. અને ભગવાન જે છે એ આ દ્વારા જાણે કે ને કે સોનાને તપાવીને એને એકદમ ઉજ્જવળ કરે, એવી રીતે પોતાના ભક્તોને ઉજ્જવળ કરે છે. પાંડવોના કષ્ટ એમના પૂર્વજન્મના કારણે તો નથી જ, પૂર્વકર્મોના કારણે તો નથી જ, રાઈટ? પ્રભુપાદ બહુ ક્લિયરલી એમના તાત્પર્યમાં લખે છે કે ભગવાનની યોજના શું હતી, તો કે ધર્મનું રાજ્ય સ્થાપિત થાય. અને એમ થવાની પ્રોસેસમાં ભક્તોને થોડું ઘણું કષ્ટ પડે, પણ અલ્ટિમેટલી ભીષ્મદેવે જોયું કે ભાઈ પાંડવો જ વિજયી થયા, એટલે એમનો બહુ જ સંતોષ થયો. રાજા યુધિષ્ઠિરને સિંહાસન પર બેસેલા જોઈને બહુ જ પ્રસન્ન થયા.
તમે જુઓ કેટલી વિધિની વક્રતા છે કે સામેના પક્ષે રહીને લડ્યા. પ્રભુપાદ કહે છે વિરુદ્ધમાં લડ્યા અને છતાં એ હારી ગયા પોતે અને યુધિષ્ઠિર મહારાજ જીતી ગયા અને એ સિંહાસન પર બેઠા. એનાથી એમને બહુ આનંદ થયો. એની ઇમેજિન કેટલું કોન્ટ્રાડિક્શન, હૃદયમાં કેટલો સંઘર્ષ ચાલતો હશે ભીષ્મ પિતામહના. જેની ઉપર બાણ ચલાવવાના, જેની ઉપર જેને મારવાનો પ્રયત્ન કરવાનો, એવી વ્યક્તિ જીતી જાય ને એમાં એમને આનંદ થાય, અને પોતે મૃત્યુ પામવાનો હોય એમાં પણ એમને આનંદ થાય. રાઈટ. ભીષ્મ પિતામહ જેવા મહાન યોદ્ધા જે બાજુ હોય એ ન જીતે એવી કોઈ શક્યતા જ નથી. અને છતાં હારે છે. અને ભગવાન, પ્રભુપાદ એવું કહે છે, ભગવાન એવું બતાવવા માંગે છે પોતાના પાર્ષદને શહીદ કરીને પણ. રાઈટ. પોતાના મહાભાગવત મહાજન એવા ભક્તને પણ એમને એમાં વચ્ચે ઉતારી દીધો, જેને ઈચ્છા મૃત્યુનું વરદાન હતું કે ભાઈ પાપ જે છે કદી પુણ્યને જીતી શકશે નહીં. that has been proved. એટલે આપણને બધાને જેને કહેવાય કે દીવાદાંડી આપી દીધી કે ભાઈ પાપ કરીશું તો આપણે ક્યાંય ટકી શકશું નહીં. ભીષ્મદેવ ભગવાનના મહાન ભક્ત હતા, પ્રભુપાદ કહે છે, પણ ભગવાનની ઈચ્છાના કારણે એમને પાંડવો વિરુદ્ધ યુદ્ધ કરવું પડ્યું. રાઈટ. કેન યુ ઇમેજિન? વાવ. પ્રભુપાદ લખે છે એકચ્યુઅલી ભગવાનના શુદ્ધ ભક્ત જ આપણને આવું જ્ઞાન આપી શકે. ભીષ્મ પિતામહને શું કામ પાંડવોની વિરુદ્ધ લડવું પડ્યું? તો કે ભગવાનની ઈચ્છા. વાવ, અમેઝિંગ. ભગવાન એવું બતાવવા માંગતા હતા કે ખોટા પક્ષના તરફથી લડવાના કારણે ભીષ્મ જેવા યોદ્ધા પણ જીતી શક્યા નહીં. વોટ એન અમેઝિંગ પરપટ. આપણે એકલા વાંચતા હોઈએ કે ઇન્ટરપ્રેટ કરવાનો પ્રયત્ન કરતા હોઈએ તો આપણે કદી આ રીતે એને જોઈ શકીએ નહીં. થેન્ક્સ ટુ પ્રભુપાદ કે ભગવાનની ઈચ્છાથી લડ્યા છે. નહીં તો મોટા ભાગના લોકો જે છે એ ભીષ્મ પિતામહ ઉપર આંગળી જ કરતા હોય એને કે એમને એ તો લાયક હતા. પણ અહીંયા આગળ પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે છે ભગવાનના ભક્તોના જીવનમાં જે કાંઈ પણ બને છે એ માત્ર ને માત્ર ભગવાનની ઈચ્છાથી બને છે. કાંઈક દાખલો બેસાડવા અથવા તો જેને કહેવાય ને કે એની શ્રદ્ધાને દ્રઢ કરવા, he plays with his devotee like that. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 9મો અધ્યાય શ્લોક નંબર 17. Let us all recite together ભીષ્મ પિતામહના શબ્દો. તસ્માદિદં દૈવતંત્રમ યવસ્ય ભરતર્ષભ તસ્યાનુવિહિતો નાથા નાથ પાહી પ્રજા પ્રભો તસ્માદિદં દૈવતંત્રમ યવસ્ય ભરતર્ષભ અસ્યાનુવિહિતો નાથા નાથ પાહી પ્રજા પ્રભો તસ્માદિદં દૈવતંત્રમ યવસ્ય ભરતર્ષભ તસ્યાનુવિહિતો નાથા નાથ પાહી પ્રજા પ્રભો
नाथपायी प्रजा प्रभु यस प्रभु जी तस्मादिदं दैव तस्मादिदं देवतन्त्रम् व्यवस्य भरतर्षभा व्यवस्य भरतर्षभ तस्यानो विहितो नाथ नाथ पाहि प्रजा प्रभो तस्मादिदं दैवतन्त्रम् तस्मादिदं तस्यानुविहितो नाथा नाथ पाहि प्रजा प्रभो तस्मादिदं तस्यानुविहितो नाथा नाथ पाहि प्रजा प्रभो नाथ पाहि प्रजा प्रभो तस्मादिदं देवतन्त्रम् व्यवस्य भरतर्षभ व्यवस्य तस्यानुविहितो नाथा नाथ पाहि प्रजा प्रभो नाथ पाहि प्रजा प्रभो तस्मादिदं दैवतन्त्रम् तस्मादिदं देवतन्त्रम् व्यवस्य भरतर्षभ व्यवस्य भरतर्षभ तस्यानुविहितो नाथ नाथ पाहि प्रजा प्रभो नाथ पाहि प्रजा प्रभो तस्मादिदं देवतन्त्रम् देवतन्त्रम् व्यवस्य भरतर्षभ व्यवस्य भरतर्षभ तस्यानुविहितो नाथा तस्यानुविहितो नाथा
नाथ पाहि प्रजाः प्रभो नाथ प्रजा प्रभु Yes, Prabhuji Sumati. तस्मादिदं दैवतन्त्रम् व्यवस्य भरतर्षभ तस्यानुविहितो नाथा नाथ पाहि प्रजा प्रभो Nath पाहि प्रजा प्रभो तस्मादिदं दैवतन्त्रम् यवस्य तस्यानो विहितो नाथा नाथ पाहि प्रजा प्रभु Nath प्रजा प्रभु Yes, Prabhuji Sumati કોઈને બાકી છે? ચાલો માતાજી. તસ્માદિદં દૈવતંત્રં વ્યવસ્ય ભરતર્ષભ तस्मादिदं दैवतन्त्रं तस्यानुविहितो नाथ नाथ पाहि प्रजा प्रभो तस्मादिदं दैवतन्त्रं व्यवस्य भरतर्षभ तस्यानुविहितो नाथ नाथ पाहि प्रजा प्रभो तस्यानुविहितो नाथ प्रभो तस्मादिदं देवतन्त्रं व्यवस्य भरतर्षभ तस्मादिदं दैवतन्त्रं तस्यानुविहितो नाथा नाथ पाहि प्रजा तस्यानुविहितो तस्मादिदं देवतन्त्रं व्यवस्य भरतर्षभ तस्यानुविहितो नाथा नाथ पाहि प्रजा प्रभो तस्यानुविहितो प्रभो तस्मादिदं देवतन्त्रं व्यवस्य भरतर्षभ तस्यानुविहितो नाथ प्रभु
तंत्रं व्यवस्य भरत तस्यानुविहितो नाथा नाथ पाहि प्रजाः प्रभो देवतन्त्रं व्यवस्य भरतर्षभ तस्यानुविहितो नाथा नाथ पाहि प्रजा प्रभो तस्यानुविहितो नाथा नाथ पाहि प्रजाः प्रभो अस्मादिदं दैवतन्त्रं व्यवसाय तस्यानुविहितो नाथा नाथ पाहि प्रजा प्रभो तस्मादिदं दैवतन्त्रं व्यवस्य तस्यानुविहितो नाथा नाथ पाहि प्रजाः प्रभो तस्मादिदं दैवतन्त्रं व्यवस्य भरतर्षभ तस्यानुविहितो नाथा नाथ पाहि प्रजा प्रभो प्रभु કોઈને બાકી છે બોલાવવાનો નહીં ને ભીષ્મ પિતામહ is so great. ઓકે શબ્દાર્થ વાંચીશું तिथि ઇદમ ભરત ઋષભ એ ભરતોમાં શ્રેષ્ઠ
अनाथो नाथ हे नाथ નાથ पाही संभाल लेजो पाहि प्रजा प्रजाओनी પ્રજાઓની प्रभो हे प्रभु प्रभो हे प्रभु अनुवाद by His Divine Grace A.C. Bhaktivedanta Swami Srila Prabhupada. કે આ બધું ભગવાનની યોજના પ્રમાણે છે, ભગવાનની અનુસરવું જોઈએ. હવે તમે નિયુક્ત વહીવટી વડા છો અને હે મારા પ્રભુ, જે પ્રજા નિરાધાર બની ગઈ છે તેની હવે તમારી સંભાળ લેવી જોઈએ. બહુ સરસ. આટલા શ્લોકો જો ડાયરેક્ટલી એમ નથી કીધું કામ કરો, પેલા સમજાવ્યું છે તમને કેટલા કષ્ટ પડ્યા, પછી સમજાવ્યું છે કે કાળની ગતિ હશે, પછી સમજાવ્યું છે કે શ્રી કૃષ્ણ જ કાળ છે, અને પછી હવે કહે છે કે ભાઈ બધું એમની યોજના પ્રમાણે છે અને તમે એને ફોલો કરો ને. અને આ બધી જે સામાન્ય એને તમે સંભાળ લો. સંભાળ લો એટલે શું? પોતે રાજા બનીને બેસી જવું ના. સંભાળ લો એટલે એમને પણ જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી મુક્ત કરવાની જવાબદારી તમારી છે. વેરી નાઇસ. યસ, બીના માતાજી હેઝ રેઝ્ડ ધ હેન્ડ. વાંચો માતાજી. એક લોક પ્રચલિત કહેવત છે કે ગૃહિણી પોતાની યુ આર મ્યુટેડ માતાજી. ભક્તને તો ભગવાન પાસેથી કશું નવું શીખવાનું હોતું નથી, કારણ કે ભગવાન સનિષ્ઠ ભક્તને હંમેશા અંતરમાંથી શીખવે છે. જ્યારે પણ ભક્તને શીખવાનો દેખાવ થાય છે ત્યારે જેમ ભગવદ્ ગીતાના ઉપદેશની બાબતમાં હતું તેમ તે અલ્પબુદ્ધિ લોકોને ભણાવવા માટે હોય છે. તેથી ભગવાન પાસેથી આવતી વિપત્તિઓને આશીર્વાદ ગણીને ચૂપચાપ સ્વીકારવી એ ભક્તની ફરજ છે. ભીષ્મદેવ પાસેથી વિના સંકોચે શાસનની જવાબદારી સ્વીકારવાની પાંડવોની સલાહ મળી. કુરુક્ષેત્રના યુદ્ધને લીધે દીન પ્રજા અરક્ષિત બની ગઈ હતી અને મહારાજ યુધિષ્ઠિર વડે સત્તા ગ્રહણ થાય તેની તે રાહ જોઈ રહી હતી. ભગવાનનો સાચો ભક્ત ભારે દુઃખ આવી પડે તેને ભગવાનનો પ્રસાદ ગણીને સ્વીકારી લે છે. ભગવાન પૂર્ણ છે, તેથી એમાં કોઈ દુનિયાવી તફાવત હોતો નથી. હરે કૃષ્ણ પ્રભુજી. શીલા પ્રભુપાદ કી જય. થેન્ક યુ માતાજી. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય શ્રીમતે ભક્તિવેદાંત સ્વામી. નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી વિશેષ શૂન્યવાદ. બેકગ્રાઉન્ડમાં હોય તો પ્લીઝ બંધ કરી દેજો. એક શબ્દ જે છે અહીંયા આગળ યુધિષ્ઠિરને જે નામથી બોલાયા છે એ નામથી અર્જુનને પણ ભગવાને બોલાયો હતો. શું વિશેષણ છે? કયું વિશેષણ છે? ભરત વર્ષ પ્રભુ. ભરત શ્રેષ્ઠ. ભરત ઋષભ એટલે ભરત, ભારતનો ઋષભ એટલે કે સૌથી શ્રેષ્ઠ. ભરતોમાં, ભરતવંશીઓમાં સૌથી શ્રેષ્ઠ. ભગવાન એ નામથી અમને બોલાવે છે અને અહીંયા આગળ યુધિષ્ઠિર મહારાજને ભીષ્મ પિતામહ એ નામથી બોલાવે છે. કે છે કે આ બધું જે છે એ કહેવાય ને ટાઉન પ્લાનિંગ, ગોડ પ્લાનિંગ છે. રાઈટ. સો એવરીથિંગ ઇઝ એઝ પર ધ પ્લાન. નથિંગ હેપન્સ વિધાઉટ હિઝ પ્લાન.
ભગવાનની હરે કૃષ્ણ બેકગ્રાઉન્ડ પ્લીઝ. ભગવાનની જે યોજના જે છે એ અકલ્પ્ય છે, અચિંત્ય છે. અને આ જે યોજના જે છે એને એક્સેપ્ટ કરવી ઘટે, એને સ્વીકારવી ઘટે, એની સામે ક્વેશ્ચન કરવો ઘટે નહીં. તમે ક્યાં સુધી ક્વેશ્ચન કરી શકશો? કોને ક્વેશ્ચન કરી શકશો? રાઈટ, ઇટ્સ અલ્ટિમેટલી અનક્વેશ્ચનેબલ. રાઈટ, બધું જ તમે પ્રશ્ન કરે જાઓ ક્યાં સુધી? એટલે કે યુ એક્સેપ્ટ ધેટ ધીસ ઇઝ ધ પ્લાનિંગ ઓફ કૃષ્ણ, નંબર 1. અને વેટ મી ચેક કોનો અવાજ આવે છે. પ્રભુજી બીના માતાજીનો અવાજ પણ હું મ્યુટ નથી કરી શકતો. હા, બીના માતાજી તમે જ મ્યુટ કરી દો. પ્રભુજી કરી દીધું. ઓકે, થેન્ક યુ. સો ન કેવળ એને સ્વીકાર કરવાનો છે પણ એનું પાલન પણ કરવાનું છે ભગવાનની યોજનાનું. યુધિષ્ઠિર મહારાજને બહુ કડવું લાગતું હોય કે મારે આટલા બધા લોકોના શબ ઉપર બેસીને સમ્રાટ બનવાનું છે, અને એ પણ પ્રિયજનોના, આદરણીયજનોના શબ ઉપર બેસીને, પણ છતાં એ કરવાનું છે. જેવી રીતે અર્જુનને કેટલું અઘરું લાગતું હતું યુદ્ધ શરૂ કરવું. રાઈટ, મતલબ કે લડવું જ નથી, જે થવું એ થઈ જાય. એ લોકો મારા નિયત સ્થાને આવીને ધૃતરાષ્ટ્રના પુત્રો મારો શિરચ્છેદ કરી નાખે તોય મને મંજૂર છે, મારે ભિક્ષા માગવી પડે તોય મને મંજૂર છે, પણ એમને મારવા મંજૂર નથી. અને છતાં એ જેને કહેવાય કે કડવો ઘૂંટડો છે એ પીવે છે. અને અહીંયા આગળ એવો જ કડવો ઘૂંટડો પીવાનું કોને કહેવામાં આવે છે? યુધિષ્ઠિર મહારાજને. રાઈટ, તો કડવો ઘૂંટડો આપણને લાગે કે સત્તા, આખા વિશ્વની સત્તા મળે છે, પણ હી ઇઝ સો પાયસ પર્સન, એટલા પવિત્ર માણસ છે કે એમને તો એ કડવો ઘૂંટડો જ લાગે છે. એટલે કહે છે કે ભાઈ તમે આ કડવો ઘૂંટડો પીવો, કારણ કે એ ભગવાનની ઈચ્છા છે. ઇટ ઇઝ હિઝ પ્લાન, તો યુ ફોલો ધ કમાન્ડ, રાઈટ, ફોલો ધ ઓર્ડર્સ. કરવાની કે જે અત્યારે અસહાય થઈ ગઈ છે. તો કોઈ એવું લાગે કે ભાઈ અસહાય કેવી રીતે હોય? દરેકને પોતાની આજીવિકાનું સાધન હશે અને એમાંથી કમાઈને જીવતા હશે. તો નહીં, એકચ્યુઅલી ત્યારે જે રાજાઓ હતા કેવા હતા? રાજર્ષિઓ હતા. એટલે they used to set an example કે how life should be lived, કેવી રીતે જીવન જીવવું જોઈએ એનું દ્રષ્ટાંત પૂરું પાડીને એ લોકોને શીખવતા હતા ભગવાનનો સંદેશ. તો અસહાય થઈ ગયા ને, કોઈ તમને ગાઈડ કરવા વાળું જ ના હોય લાઈફમાં. તમે કલ્પના કરી જોજો એ પરિસ્થિતિ કેટલી ખરાબ છે. ભલે સાધન સંપત્તિ હોય પણ કોઈ ગાઈડ કરવા વાળું ના હોય. અને ખાસ કરીને સ્પિરિચ્યુઅલ લાઈફમાં તો વિધાઉટ ગાઈડન્સ નથિંગ હેપન્સ. આપણે બધા ખરેખર શ્રીલા પ્રભુપાદના આભારી છીએ કે એમને આખું જીવન હોડમાં મૂકી દીધું એમનું, કે જસ્ટ કે આપણને બધાના શ્રીમદ ભાગવતમ, ભગવદ્ ગીતા આપણા સુધી પહોંચે. રાઈટ, જસ્ટ he took that. અને એટલે આપણે બધા થોડાક બી જેને કહેવાય કે એટલીસ્ટ આપણે સાંત્વના છે હૃદયમાં કે આપણે શુદ્ધ ભક્તનો આશરો છે, ગાઈડન્સ છે આપણી પાસે. રોજે આપણે ભાગવતમ વાંચી શકીએ છીએ. રાઈટ, એમને સમજી શકીએ છીએ. તો સામાન્ય પ્રજા નિહાય બની છે. યુધિષ્ઠિર મહારાજે એક્ઝામ્પલ સેટ કરીને બધાને ભગવતધામ પાછા મોકલવાની તૈયારી કરવાની છે. રાઈટ, કોરોના આવ્યો તો ત્યારે બધા પોતપોતાના વતનમાં જતા હતા. બરાબર, ઘણા બધા કામદારો ને બધા. તો થોડું શરૂઆતમાં તો બહુ તકલીફ પડી, પણ પછી જે તે ગવર્મેન્ટે વ્યવસ્થા કરીને બસો મૂકી કે જે કંઈ પણ ટ્રેનો સ્પેશિયલ ફ્રી ઓફ કોસ્ટ કે ભાઈ પોતપોતાના ગામ જઈ શકે. રાઈટ, એવી રીતે સામાન્ય પ્રજા જે છે એ પોતાના ઘેર, પોતાના પિતાના ઘરે જઈ શકે એની વ્યવસ્થા તમે કરો. સુખ દુઃખ તો ભગવાનને આધીન છે, અને ભગવાન પોતાના ભક્તને સુખ અને દુઃખ આપવાનું પ્રયોજન જે છે એ કરે છે, પણ એને આપણે સરળતાથી સમજી શકતા નથી. એમની યોજના સમજવી અઘરી છે, અને સામાન્ય જનતાની તો હાલત એનાથી પણ ખરાબ છે. ભીષ્મ પિતામહ કહે છે કે હું તો તમને કહી શકું છું કે ભગવાનની યોજના જે છે એ ડિફિકલ્ટ છે સમજવી, પણ સામાન્ય જનતાને તો એવું કહેવાળું પણ કોઈ છે નહીં. એટલે સામાન્ય જનતાને ભગવાન તરફ ઉન્મુખ કરવા માટે તમારે આ સત્તા સ્વીકારવી જોઈએ.
ભગવાનની આજ્ઞાનું પાલન કરવું જોઈએ. એકચ્યુઅલી ભગવાને તો આજ્ઞા આપી દીધી. આગળ ભીષ્મ પિતામહ કે પહેલા જ ભગવાને પોતે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. મહર્ષિ વેદવ્યાસ આવ્યા છે, એમને પણ સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, રાઈટ. એટલે એમને એમની આજ્ઞા આપી દીધી છે. તો ભીષ્મ પિતામહ શું કહે છે? એમની આજ્ઞાનું પાલન કરો. તમારે વિચારવાનું જ નથી. ના ડાબી બાજુ જુઓ, ના જમણી બાજુ, સીધા જ દોટ મૂકી જ દો. એમને કીધેલા રસ્તા ઉપર, એમને બતાવેલા ડાયરેક્શનમાં ફૂલ ફાસ્ટ દોડો. દાખલા તરીકે આપણને ગાઈડન્સ બતાવવા માટે શીલા પ્રભુપાદ આવ્યા. કઈ લેફ્ટ જોવાની જરૂર નથી, રાઈટ જોવાની જરૂર નથી. 16 માળા કરી જ નાખવાની સવારના, હે ને? અને રેગ્યુલર ભગવાનને ભોગ ધરાવવાનો, રાઈટ. ધીસ સ્મોલ થિંગ્સ, સીધી દોટ જ મૂકવાની છે. આ બધું નાનું નાનું કરીને 4 નિયમોનું પાલન કરવાનું, ખતમ. વી આર ગોઈંગ ટુ બેક ટુ ગોડ હેડ, રાઈટ. તો આટલું સરળ છે. અને આપણે કરીને બીજા આપણા કુટુંબીજનોને પ્રેરણા આપીએ, આપણે કરીને આપણા સમાજમાં, આપણા દેશમાં દાખલો ઉત્પન્ન કરીએ. પ્રભુપાદ કહે છે ખાલી 5% લોકો પણ કૃષ્ણ કોન્શિયસ થશે, કૃષ્ણ ભાવના ભાવિત થશે, તો આખા વિશ્વનો ઉદ્ધાર થઈ જશે. ઓનલી 5%. તો પ્રભુપાદના આદેશનું આપણે પાલન કરવું જોઈએ. એટલે યુધિષ્ઠિર મહારાજનું કહે છે કે ભગવદ ઈચ્છા જે છે એ ના કારણે સુખ દુઃખ આવે છે. અને એના પ્રત્યે તમે સમ સુખ દુઃખમ સમી, રાઈટ. તમે એવા બનીને પરમેશ્વરની આજ્ઞાનું પાલન કરો. અને જેમનું કોઈ રક્ષણ કરવા વાળું નથી, જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી, આધિ ભૌતિક, આધિ દૈવિક, આધ્યાત્મિક ક્લેશમાંથી, એવી જે સામાન્ય પ્રજા છે એનું રક્ષણ કરો તમે. અને એટલા માટે એમને ભીષ્મ પિતામહ પોતાના પૌત્રને આશ્ચર્ય પ્રમાણે એવા શબ્દથી સંબોધે છે. કયો શબ્દ છે કીર્તિકુમાર પ્રભુ? એક તો ભરત શબ્દ છે જ, પણ એ સિવાય બીજા એક શબ્દથી સંબોધે છે. અનાથોના નાથ. નાથ. પ્રજાના પ્રભુ. નાથ. નાથ કહીને બોલાવે છે. હે નાથ, ભગવત કૃપાથી પ્રજાનું પાલન કરવાનું તમારું સામર્થ્ય છે, અને એ સામર્થ્યનો ઉપયોગ કરો, એમ કહીને એમને બોલાવે છે. પ્રભુપાદે અહીંયા પેલો દાખલો પણ આપ્યો કે ગૃહિણી છે, પોતાની દીકરીને શીખવીને બહુને ભણાવે છે. રાઈટ. પ્રભુપાદ એકદમ પ્રેક્ટિકલ એક્ઝામ્પલ. સો એ રીતે એમ કે છે કે ભાઈ તમારા જીવનમાં સુખ દુઃખ છે તો બીજાને દેખાડવા માટે છે કે જો આટલા સુખ દુઃખ આવ્યા તો પણ એમને એમની ભક્તિ કેવી ચાલુ રાખી છે. સો લાઈક ધેટ એવરીબડી શુડ ડુ. એટલે પ્રેરણા એમને પાંડવો ઉપરથી બધાને પ્રેરણા મળે, એટલા માટે એમને સુખ દુઃખ આવ્યા છે. પ્રભુપાદ બહુ સરસ સમજાવે છે. ભક્તને શિક્ષા આપીને સંસારને શિક્ષા આપે છે. દાખલા તરીકે ભીષ્મ પિતામહ છન્ની થઈને બાળની સૈયા ઉપર પડ્યા છે, તો પોતાના તો શાશ્વત પાર્ષદ છે, એમને કીધું હતું કે તમે મને યાદ કરશો એટલે તમને બાણની બિલકુલ વેદના નહીં થાય. અને ભીષ્મ પિતામહ તો કન્ટિન્યુઅસ યાદ કરે છે, એમને વેદના નથી. પણ દાખલો બેસાડી દીધો કે પાપના પક્ષે ગમે તેટલો પાવરફુલ માણસ હશે તો પણ એનો પોતા શીખવા માટે પ્રભુપાદ કહે છે કે એમને અલગથી આવી સજા આપવાની જરૂર નથી. ભક્તને તો હૃદયમાં જ ભગવાન સાથે કનેક્શન જબરદસ્ત હોય છે. આપણા હૃદયમાં છે, પણ આપણા હૃદયમાં બીજા બધા કલ્મશો છે, એટલે આપણે એમની સૂચના ડાયરેક્ટલી નથી લઈ શકતા. પણ ભક્ત જે છે એ એકદમ પવિત્ર હોય છે, એટલે તુરંત સૂચના લઈ શકે છે. એટલે ભક્તને તો એવી રીતે જ ગાઈડ કરી શકે. ભીષ્મ પિતામહને હૃદયમાં જ કહી શક્યા હોત કે ના લડીશ, પણ ના, એ બીજાને શીખવાડવા માટે ભક્તને શિક્ષા આપવામાં આવે છે. ઓછા બુદ્ધિવાળા લોકોને દેખાડવા માટે, એમને જ્ઞાન આપવા માટે. પ્રભુપાદ બહુ સરસ કહે છે, શું પરપટ છે એમના. એટલે આપણાથી કોઈ દિવસ ઓફેન્સ ના થવો જોઈએ, અપરાધ ના થવો જોઈએ કે પેલા ભક્તને આવું થયું કારણ કે એને પાપ કર્યા હશે, પેલા પૂર્વ કર્મો બહુ ખરાબ હશે. નો, વી શુડ નોટ ડુ ધીસ ઓફેન્સ. જ્યારે આપણે પ્રભુપાદનો ભાવાર્થ સમજીએ, વાંચીએ, મનન કરીએ, ચર્ચા કરીએ, ચિંતન કરીએ, તો આપણને ક્લેરિટી આવી જાય કે વી શુડ નોટ ઓફેન્ડ ડિવોટી ઓફ ધ લોર્ડ. કારણ કે એના જીવનમાં જે કંઈ પણ થાય છે ભગવાનની ઈચ્છાથી થાય છે. ભક્તનો ધર્મ ભગવાનના દ્વારા ગ્રેટ ને. અને જેને પણ દાખલા તરીકે ચિત્રકેતુ મહારાજને વિપત્તિ આવી હતી, રાઈટ, શ્રાપ મળ્યો, તો આશીર્વાદ માનીને સ્વીકાર કરે છે, અને એક જ લાઈફમાં એક જ ડગલે સીધો ભગવાનની પાસે. એવરીબડી. અમરીશ મહારાજ
તુરંત જ સ્વીકાર કરે છે. ઇફ દેટ ઇઝ ધ વિલ ઓફ કૃષ્ણ, આઈ એમ રેડી ટુ ડાય, રાઈટ. તો વિપત્તિઓનો એકદમ જેને કહેવાય ને કે બિલકુલ હિચક વગર સ્વીકાર કરવાનો. પ્રભુપાદ કહે છે કે તમે સ્વીકાર કરો એને. અને યુધિષ્ઠિર મહારાજની પ્રતીક્ષા સમગ્ર વિશ્વની પ્રજા કરી રહી છે, નાનું મોટું નહીં, આખા વિશ્વની પ્રજા. અને શુદ્ધ ભક્ત જે છે એ ભગવાનનો પ્રેમ માને છે જો એને તકલીફ પડે તો. એટલે આપણે શુદ્ધ ભક્ત બનવાનો પ્રયત્ન કરતા હોઈએ અને કરતા કરતા આપણને શારીરિક તકલીફ આવે, આર્થિક તકલીફ આવે, સામાજિક તકલીફ આવે, તો આપણે શું માનવું જોઈએ? ભગવાનનો પ્રસાદ છે, રાઈટ. મારા ઉપર આવે છે કારણ કે ભગવાન મને પ્રેમ કરે છે એટલે મને કરે છે, બરાબર ને? તમે જોજો મોટે ભાગે ઇસ્કોનમાં પણ દાટ કોને પડે? કે જે પોતાના નજીક ના હોય એને ડાયરેક્ટ દાટ પડે, બાકી દાટ ના પડે. ચૈતન્ય મહાપ્રભુની સામે એમના ખાસ શિષ્યો છે કમ્પ્લેન કરતા હતા કે તમે અમને પ્રેમ નથી કરતા, કારણ કે અમને તો તમે સારું સારું જ કહો છો, દાટ તો તમે પેલાને આપો છો, એટલે યુ લવ ધેમ. સો વી હેવ ટુ લર્ન ધીસ. ભગવાન પરમ પૂર્ણ છે. પ્રભુપાદ કહે છે છેલ્લે, ભક્ત અને ભગવાનમાં લૌકિક રીતે કોઈ અંતર હોતું નથી. આપણે IDC કોર્સમાં પણ જોઈએ છે ગુરુ તત્વ, વી કન્સિડર વન વિથ ગોડ. So we'll end today. Vancha kalpatarubhyascha kripa sindhubhyev cha patitaanam pavanebhyo अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सदगुरु देव की जय. हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, राम हरे राम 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 हरे हरे. हरे हरे. कृष्ण हरे